નમસ્તે મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડિયો પર આપણી આ યુટ્યુબ ચેનલ ટ્રિક ગુજરાતીમાં. તો મિત્રો, આજના આ વિડિયોમાં આપણે રાજ્ય સરકારની ખાતર ખરીદવા પરની સહાય યોજના વિશે વિગતવાર માહિતી મેળવીશું. તો વિડિયોને શરૂ કરીએ તે પહેલાં જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવેલા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં રહેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન ચાલુ કરી લેવા વિનંતી, જેથી કરી આપણી ચેનલ ઉપર જ્યારે પણ આવા જ અવનવા ખેડૂત ઉપયોગી વિડીયો મૂકવામાં આવે ત્યારે તે માહિતીના વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમારા મોબાઈલ ઉપર મળી જાય. તો ચાલો શરૂ કરીએ આજનો આપણો આ ટોપિક. તો મિત્રો, શું તમે ખેડૂત છો? તો રાજ્ય સરકારની આ ખેડૂત ઉપયોગી જે યોજના છે તેના વિશે વિગતવાર માહિતી મેળવી લો. જે યોજનામાં ખાતર ખરીદવા માટે સહાય મળવા પાત્ર થાય છે અને આ યોજના અંતર્ગત ₹15,000ની સહાય મળવા પાત્ર થાય છે. તો વિગતવાર સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરી તમને આ રાજ્ય સરકારની જે ખેડૂત ઉપયોગી ખાતર ખરીદવા માટેની સહાય યોજના છે તેના વિશે વિગતવાર સંપૂર્ણ માહિતી ખ્યાલ આવી જાય. તો ચાલો હવે આપણે વિગતવાર માહિતી મેળવતા જઈએ. તો મિત્રો, બાગાયતી ખાતાની આ યોજના છે જેમાં બાગાયતી પાકોમાં વોટર સોલ્યુબલ ખાતર નાખવા માટે જે ખાતર ખરીદવા માટે સહાય મળવા પાત્ર થાય છે અને હાલમાં આ યોજના આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઉપલબ્ધ છે. જેમાં મિત્રો આપણે મળવા પાત્ર સહાયમાં જોઈએ તો સામાન્ય ખેડૂત માટે ખર્ચના 50% મુજબ વધુમાં વધુ ₹10,000 પ્રતિ હેક્ટરની સહાય મળવા પાત્ર રહેશે અને વધુમાં વધુ 1 હેક્ટરની મર્યાદામાં આ સહાય મળવા પાત્ર રહેશે અને આ યોજનાનો લાભ છે તે આજીવન 1 વખત મળવા પાત્ર થશે. તો આમ મિત્રો, જે સામાન્ય ખેડૂત છે તેઓને ખર્ચના 50% મુજબ 10,000 પ્રતિ હેક્ટર એટલે 1 હેક્ટરની મર્યાદામાં આ સહાય મળવા પાત્ર થાય છે, માટે 10,000ની સહાય છે તે સામાન્ય ખેડૂતને મળવા પાત્ર થાય છે. ત્યારબાદ મિત્રો આપણે મળવા પાત્ર સહાયમાં અનુસૂચિત જનજાતિના લાભાર્થી માટેની વાત કરીએ તો તેઓને ખર્ચના 75% મુજબ વધુમાં વધુ 15,000 પ્રતિ હેક્ટરની સહાય મળવા પાત્ર રહેશે અને તેઓને પણ વધુમાં વધુ 1 હેક્ટરની મર્યાદામાં આ સહાય મળવા પાત્ર રહેશે અને આ યોજનાનો લાભ તેઓને પણ આજીવન 1 વખત મળવા પાત્ર થશે. તો આમ અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓને ખર્ચના 75% મુજબ વધુમાં વધુ 15,000 પ્રતિ હેક્ટરની સહાય મળવા પાત્ર થાય છે, એટલે કે અનુસૂચિત જનજાતિના લાભાર્થીને 15,000ની સહાય મળવા પાત્ર થશે. ત્યાર પછી મિત્રો આપણે આગળ જોઈએ કે અનુસૂચિત જાતિના લાભાર્થીઓને શું સહાય મળવા પાત્ર થશે. તો મિત્રો, અનુસૂચિત જાતિના લાભાર્થીઓને ખર્ચના 75% મુજબ વધુમાં વધુ 15,000 પ્રતિ હેક્ટરની સહાય મળવા પાત્ર થશે અને તેઓને પણ વધુમાં વધુ 1 હેક્ટરની મર્યાદામાં આ સહાય મળવા પાત્ર થશે અને આજીવન 1 વખત લાભ મળવા પાત્ર થશે. તો આમ જે સામાન્ય ખેડૂતને 10,000 અને અનુસૂચિત જાતિ તથા જનજાતિના લાભાર્થીઓને 15,000ની સહાય મળવા પાત્ર થશે. ત્યાર પછી મિત્રો આપણે જોઈએ કે આ યોજના અંતર્ગત ખાતરની ખરીદી ક્યાંથી કરવાની રહેશે. તો મિત્રો, ભારત સરકારના પ્રવર્તમાન ફર્ટિલાઇઝર કંટ્રોલ એક્ટના ધારાધોરણો મુજબ વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર કે જેને સરકારશ્રી દ્વારા ઉત્પાદન અને વેચાણ માટે માન્ય કરવામાં આવેલા હોય તેવી ખાનગી અને જાહેર સંસ્થાઓ પાસેથી આ ખરીદી કરવાનું રહેશે અને અરજદારે ડ્રીપ ઇરિગેશન હોવા અંગેનો પુરાવો પણ રજૂ કરવાનો રહેશે. સાથોસાથ આ સહાયનો લાભ છે તે 1 જ વાર મળવા પાત્ર રહેશે. ત્યાર પછી મિત્રો આપણે જોઈએ કે આ યોજનાનો લાભ લેવા માટે જરૂરી આધાર પુરાવાઓ કયા. તો મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે જાતિનો દાખલો જે સક્ષમ અધિકારી દ્વારા ઇસ્યુ થયેલ હોય તે જાતિનો દાખલો રજૂ કરવાનો રહેશે અને આ જાતિનો દાખલો છે તે ફક્ત અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓ હોય તેઓએ રજૂ કરવાનો રહેશે. તો આમ જે લાગુ પડતું હોય તેઓએ આ દાખલો રજૂ કરવાનો રહેશે. આ ઉપરાંત જો કોઈ અરજદાર દિવ્યાંગ હોય તો તેઓએ સક્ષમ અધિકારીશ્રીનું દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. આ ઉપરાંત જમીનની વિગતમાં 7 બાર તથા 8 અની નકલ રજૂ કરવાની રહેશે, આધાર કાર્ડની નકલ રજૂ કરવાની રહેશે, બેંક પાસબુકની નકલ અથવા તો રદ કરેલ ચેક એ બેમાંથી કોઈ પણ એક રજૂ કરવાનું રહેશે અને જો વન અધિકાર પત્ર ધરાવતા હોય તો તેની નકલ પણ રજૂ કરવાની રહેશે. તો આમ આમાંથી જે લાગુ પડતું હોય તે ડોક્યુમેન્ટ તમારે રજૂ કરવાના રહેશે. અને ત્યારબાદ આપણે જોઈ લઈએ કે આ યોજનાનો લાભ લેવા માટે ફોર્મ ક્યાં ભરવું અને ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ કઈ.
તો મિત્રો આઈ ખેડૂતની વેબસાઇટ ઉપર જઈ અને તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો, જે આઈ ખેડૂતની વેબસાઇટ તમે અહીંયા જોઈ શકો છો, આઈ ખેડૂત ડોટ ગુજરાત ડોટ જીઓવી ડોટ ઇન, આ વેબસાઇટ ઉપર જઈ અને તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. અને ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ 31/10/2023 છે. આ ઉપરાંત મિત્રો આ યોજના વિશે કોઈ પ્રશ્ન હોય તો તમે અહીંયા હેલ્પલાઇન નંબર આપેલો છે ત્યાં કોલ કરી અને માહિતી મેળવી શકો છો. તો હેલ્પલાઇન નંબર છે 1800-180-1551. આ નંબર ઉપર કોલ કરી અને તમે આઈ ખેડૂત પોર્ટલ પરની યોજના વિશે વિગતવાર સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. તો ચાલો હવે હું તમને બ્રાઉઝર ખોલી અને બતાવું કે આ યોજના કઈ જગ્યાએ જોવા મળશે. તો મિત્રો સૌથી પહેલાં તમારે આઈ ખેડૂત પોર્ટલ ખોલી લેવાનું રહેશે અને તે ખોલી લીધા પછી અહીંયા યોજનાઓનું જે મેનુ છે તેના ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. જેવા તમે તે મેનુ ઉપર ક્લિક કરશો એટલે નવા ટેબમાં આ પ્રમાણેની સ્ક્રીન તમારી સામે ખુલી જશે, જેમાં અહીંયા આપણને બાગાયતી યોજનાઓ જોવા મળે છે તેની સામે ક્લિક કરવાની જે લિંક છે તેના ઉપર આપણે ક્લિક કરી દેવાનું રહેશે. તો ચાલો હું તેના ઉપર ક્લિક કરી દઉં છું. તેના ઉપર ક્લિક કરતાં બાગાયતી જે યોજનાઓ ઉપલબ્ધ હશે તેનું લિસ્ટ આપણને જોવા મળી જશે, જેમાં ફળ પાક વાવેતરમાં આપણને અહીંયા ક્રમ નંબર 12 ઉપર યોજના જોવા મળશે, બાગાયતી પાકોમાં વોટર સોલ્યુબલ ખાતરમાં સહાય. તો તેના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. જે ક્લિક કરતાં આપણને તે યોજનાની વિગતવાર માહિતી જોવા મળી જશે. તો અહીંયા તમે માહિતી જોઈ શકો છો અને તેના માટે અરજી કરવા અહીંયા અરજી કરોની જે લિંક છે તેના ઉપર ક્લિક કરી અને તમે અરજી કરી શકશો. જે તારીખ 6/10/2023થી ફોર્મ ભરાવવાનું શરૂ થયેલ છે અને 31/10/2023 સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. તો મિત્રો આશા રાખું કે રાજ્ય સરકાર દ્વારા જે ખાતર ખરીદવા માટે સહાય આપવામાં આવી રહી છે તેના વિશે વિગતવાર સંપૂર્ણ માહિતી આપને ખ્યાલ આવી ગયો હશે. આ ઉપરાંત મિત્રો જમીન રેકોર્ડ, દાખલાઓ, સરકારી યોજનાઓ, સરકારી ભરતી, આધાર કાર્ડ, પાન કાર્ડ અને બીજી ઘણી અન્ય ઉપયોગી માહિતી માટે આપણી વેબસાઇટ trickgujarati.com મુલાકાત લેતા રહેજો. આ ઉપરાંત આપણી ટેલિગ્રામ ચેનલ પણ છે, તો તમને ટેલિગ્રામ ચેનલની લિંક અહીંયા જોવા મળી જશે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આની લિંક આપેલી છે. આ ઉપરાંત મિત્રો તમારા મોબાઈલમાં ટેલિગ્રામ ખોલી અને ટ્રિક ગુજરાતી સર્ચ કરશો તો પણ તમને આ પ્રમાણેની ટેલિગ્રામની ચેનલ જોવા મળી જશે. તો ત્યાં પણ આપણે ઉપયોગી માહિતી મૂકતા હોઈએ છીએ. જો તમને પસંદ પડે તો ચેનલમાં જોઈન થઈ જજો, કેમ કે જોઈન થવું એકદમ ફ્રી છે. તો મિત્રો જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો, જરૂર જણાય તો કોમેન્ટ કરજો અને હા આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી રજા લઉં. જય હિન્દ, વંદે માતરમ.